કેટલાય સમયથી આ રેસીપી હું તમારી સાથે શેર કરવા માંગતી હતી, જ્યારે આજે આ દિવસ આવી જ ગયો છે. તો આજે આપણે ટેસ્ટર ફૂડના કિચનમાં એકદમ જ આ નવી અને ટેસ્ટી રેસીપી બનાવવાના છીએ. રેસીપીના એક પણ સ્ટેપ મિસ ન કરતા તમારો ટાઈમ અને તમારી મહેનત બંનેનું સોલ્યુશન છે. કેમ છો બધા? હું છું નિરાલી દુધાર, ટેસ્ટર ફૂડના કિચનમાં તમારું સ્વાગત કરું છું. હવે અહીં મેં 500 ગ્રામ જેટલી દૂધી લીધી છે. દૂધી પ્રમાણમાં પટલી અને કૂણી લેવાની છે. તો પટ્ટીવાળી દૂધી મેં અહીં લીધી છે, તમે જોઈ શકો છો. હવે તેની છાલ ઉતારી લેશું. તો અહીં મેં દૂધીની છાલ ઉતારી લીધી છે અને તેના 2 ભાગ કરી લેશું. અને 2 ભાગ કરવાથી દૂધી આપણને છીણવામાં સરળતા રહેશે. અને આવી દૂધી પ્રમાણમાં લીલી છમ હોય છે. તો બધી દૂધીને મેં છીણી લીધી છે. આવી દૂધી પ્રમાણમાં લીલી છમ હોવાથી તે કાળી નથી પડતી, તેમાં પાણીનું પ્રમાણ વધારે હોય છે અને બી પણ નથી હોતા. હવે આ દૂધીને આપણે એક મોટા વાસણની અંદર એડ કરી દેવાની છે અને આપણે મૂઠિયા બનાવવા જઈ રહ્યા છીએ. તો 1.25 કપ જેટલો ભાખરીનો કરકલો લોટ એડ કરી દેશું. કપમાં જોઈએ તો એનું વજન 200 ગ્રામ જેટલું લોટનું છે. અને હવે 1/2 કપ જેટલો ચણાનો લોટ એડ કરી દેશું. જનરલી આપણે કેવું હોય છે કે તેમાં પાણી કે દહીં એડ કરતા હોઈએ છીએ. આપણે અહીં દૂધી લઈને જ આપણે આખું મિશ્રણ બનાવીશું. હવે 1/4 કપ જેટલી મેં કસૂરી મેથી લીધી છે, તેની રેસીપી પણ મેં મારી ચેનલમાં અપલોડ કરેલી જ છે. લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે, તમે ત્યાં જોઈ શકો છો. અને તેને આપણે હાથથી મસળીને એડ કરીશું તો ખૂબ જ સરસ તેનો ભૂકો થઈ જશે. હવે આપણે 2 ચમચી જેટલા લવિંગિયા તીખા મરચાંની પેસ્ટ એડ કરી દેશું અને 2 ચમચી જેટલી આદુનું છીણ એડ કરીશું. જેમ આપણે આદુનું અને મરચાંનું પ્રમાણ વધારે લેશું તેમ તે ટેસ્ટી બનશે. હવે 3 ટીસ્પૂન જેટલા મેં ધાણા જીરુંનો પાવડર એડ કર્યો છે. 3 ચમચી જેટલા સફેદ તલ એડ કર્યા છે. 1 ચમચી જેટલો હળદર પાવડર એડ કર્યો છે. 1 ચમચી જેટલા અજમા એડ કર્યા છે. અને તેને હાથથી મસળીને એડ કરીશું તો સ્વાદ ખૂબ જ સરસ ઉભરીને આવશે. હવે મૂઠિયાનો ચટપટો ટેસ્ટ લાવવા માટે 2 ચમચી જેટલી ખાંડ એડ કરીશું. 1/2 ચમચી જેટલી હિંગ એડ કરી દેશું. જનરલી આપણે મૂઠિયા વાળીને બનાવતા હોઈએ છીએ, અત્યારે આપણે એક નવી જ રેસીપીથી બનાવીશું. તો 1/2 ચમચી જેટલો મેં સીંધો મીઠું એડ કર્યું છે. તમે તમારા સ્વાદ પ્રમાણે તેને એડજસ્ટ કરી શકો છો. હવે પ્રમાણમાં મોટું લીંબુ હોય તેનું મેં 1 લીંબુનો રસ એડ કર્યો છે. તમે વધારે પણ તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. હવે મૂઠિયામાં જો પ્રમાણસર આપણે તેલનું મોણ કરીએ તો તે સોફ્ટ અને સાથે સાથે ઠંડા થઈ ગયા પછી પણ તે મુલાયમ રહેશે. તો 3 ટેબલસ્પૂન જેટલું આપણે તેલનું મોણ કરીશું અને બધું મિક્સ કરતા જશું. હવે બધું જ મિક્સ થઈ ગયું છે અને લોટ અહીં થોડો વધારે સોફ્ટ છે તો આપણે અહીં 1/4 કપ જેટલો બાજરીનો લોટ એડ કરી દેશું. હવે મેં પાછળથી એડ કર્યો છે તેનું રીઝન છે કે જો તમે બાજરીનો લોટ એડ કરવા ન માગતા હોય તો અહીં તમે ઘઉંનો કરકરો લોટ પણ એડ કરી શકો છો. હવે ફરીથી હું 1/4 કપ જેટલો ભાખરીનો કરકરો લોટ એડ કરી દઈશ. દૂધીમાં તમે જોઈ શકો છો કે કેટલું પાણીનું પ્રમાણ છે. તો દૂધીના મૂઠિયા ખૂબ જ સરસ સોફ્ટ અને તે મુલાયમ બનશે. તો મેં જેવી રીતે તમને દૂધી કહી તેવી રીતે જો તમે દૂધી પટલી અને કૂણી લેશો તો તેમાં પાણીનું પ્રમાણ વધારે હશે અને તેમાં કોઈ પણ જાતનું પાણી કે દહીં એડ કરવાની જરૂર નહીં પડે. હવે સ્વાદ પ્રમાણે મેં ફરીથી 1 ચમચી જેટલું મીઠું એડ કર્યું છે અને 1/4 ટીસ્પૂન જેટલો મેં ખાવાનો સોડા એડ કર્યો છે. અહીં મેં ટાટા સોડા એડ કર્યો છે. તો હવે ફરીથી તેને પણ મિક્સ કરી લેશું. હવે અહીં જે મેં ભાખરીનો 1/4 કપ જેટલો લોટ એડ કર્યો ત્યાં તમે રાગીનો લોટ પણ એડ કરી શકો છો. હવે આપણે બંને નાસ્તા બનાવવાની પ્રોસેસ કરીએ. તો 1 પ્લેટ લીધી છે મેં જે એલ્યુમિનિયમની છે અને તેમાં 1 ચમચી જેટલું તેલ નાખીને તેને હું હાથથી જ આ રીતે ગ્રીસ કરી લઈશ, કેમ કે મારે બંને અથળીઓ તેલવાળી કરવી છે એટલે હું હાથથી જ તેને ગ્રીસ કરી લઈશ, તમે જોઈ શકો છો. અને હવે થોડું મિશ્રણ આપણે હાથેથી આ રીતે એકદમ જ હળવા હાથે સહેજ પણ આપણે પ્રેસ નહીં કરીએ અને આ રીતે હળવે હળવે જ બધું આખી પ્લેટમાં ફેલાવી લેવાનું છે. તમે જોઈ શકો છો કે અહીં આપણી પહેલી સિક્રેટ આ રીત છે. તો આ મૂઠિયા વાળવાની જરૂર આપણે નહીં પડે. આ રીતે આપણે આખી પ્લેટમાં મિશ્રણને ફેલાવી લેવાનું છે. હવે એકદમ જ હળવા હાથે આપણે મિશ્રણને આ રીતે ફેલાવી લેવાનું છે. હવે 1/2 ચમચી જેટલા હું સફેદ તલને આ રીતે સ્પ્રિંકલ કરી રહી છું. અહીં તમારે જો કાળા તલ લેવા હોય તો તે પણ તમે ગેટઅપ આવે તે માટે લઈ શકો છો. હવે 1/2 ચમચી જેટલું હું લાલ મરચું પાવડર અહીં સ્પ્રિંકલ કરી રહી છું. તમે લીલા ધાણા પણ સ્પ્રિંકલ કરી શકો છો.
હવે આ મૂઠિયા ખૂબ જ સરસ રીતે સ્ટીમ થાય તે માટે ટૂથપીક અથવા તો કોઈ લાકડાની તમારી પાસે જાડી સ્ટીક હોય આવી રીતની હોય તો તેનાથી કણા ખૂબ જ સરસ પડશે. તો આ લાકડાની સ્ટીકથી હું થોડા થોડા અંતરે તેમાં કાણા કરી લઈશ. તમે જોઈ શકો છો તેમાંથી એર ખૂબ જ સરસ રીતે પાસ થઈ શકશે અને ઢોકળા પણ સારી રીતે સ્ટીમ થઈ જશે. તો છે ને નવી રીત, તો આ રીતની તમે ટ્રાય કરજો, ખૂબ જ સરસ મૂઠિયા થઈ જશે. હવે એક પેન લેવાનું છે, તેની અંદર કાઠો મૂકી 1.5 ગ્લાસ પાણી એડ કરીશું અને તેમાં આપણે મૂઠિયાની પ્લેટ મૂકીને ઉપરથી ઢાંકી ગેસ પર 15 મિનિટ માટે સ્ટીમ થવા દેશું. હવે તે સ્ટીમ થાય છે ત્યાં સુધીમાં આપણે બીજી પ્રોસેસ જોઈએ. તો આપણે અહીં નોનસ્ટિકની એક તવી લેવાની છે અથવા તો તમે ઢોસા તવી પણ લઈ શકો છો. હવે 1 ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરી તેને હાથેથી જ ગ્રીસ કરી લેવી, કેમકે હાથને પણ આપણે તેલવાળા જ કરવાના છે. તેથી મેં હાથેથી ગ્રીસ કરી છે. હવે 1 ટેબલસ્પૂન જેટલું અથવા તો તમારી પાસે કોઈ પણ માપનો ચમચો કે ચમચી લઈને તેની પેટીસ વાળવાની છે. તો મિશ્રણ એકદમ સોફ્ટ હોવાથી ફટાફટ ટીકી બની જશે. અને 2 ટેબલસ્પૂન જેટલા તલ લેશું અને તેમાં બંને બાજુ તલનું કોટિંગ કરી લેવાનું છે. તો ખૂબ જ સરસ તે એકદમ જ ક્રિસ્પી અને તેનો ટેસ્ટ ખાવામાં ખૂબ જ સરસ આવશે. તો આ પ્રમાણે બધી ટીકી મેં બનાવી લીધી છે, તમે જોઈ શકો છો. હવે આ તવીને પણ આપણે ગેસ પર મૂકીને ઉપરથી બધી જ બાજુ થોડું થોડું તેલ એડ કરતા જશું. જો તમે સિંગ તેલનો યુઝ કરશો તો ખાવામાં વધારે મૂઠિયા ટેસ્ટી બનશે. હવે આપણે તેને 5 મિનિટ માટે ગેસની ફ્લેમ સ્લો કરીને સ્ટીમ થવા દેવાનું છે. તો ક્રિસ્પી પણ થશે અને સાથે સાથે સ્ટીમ પણ થશે. હવે આ મૂઠિયા ટેકીને આપણે પલટાવીને સે ચેક કરી લઈએ તો આપણને વધારે ખ્યાલ આવશે કે તે ક્રિસ્પી બની છે કે કેમ. તો એનો કલર તમે જોતા જ અંદાજ લગાવી શકો છો કે એકદમ સરસ તે રેડિશ બ્રાઉન અને ક્રિસ્પી પણ થઈ ગઈ છે. તો આવી રીતે બંને બાજુ આપણે ફરીથી થોડું તેલ લગાવીને ક્રિસ્પી કરવાની છે અને સાથે સાથે સ્ટીમ પણ કરતા જવાની છે. તો આ બંને પ્રોસેસથી આ ટીક્કી ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. સાથે આપણે તેમાં તલ એડ કર્યા છે તો વધારે તે ખાવામાં ટેસ્ટી લાગશે. તો ફરીથી તેને સેટ ચેક કરીએ તો તમે જોઈ શકો છો કે બંને બાજુ તે એકદમ સરસ રેડિશ અને સાથે તે ખસ્તા અને ક્રિસ્પી બની છે. તો છે ને બંને રેસીપી એકદમ જ ઇન્ટરેસ્ટિંગ અને તેને બનાવવી પણ એકદમ સરળ છે. તો ફ્રેન્ડ્સ, એક રિક્વેસ્ટ કરું છું કે જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી ઓલ બટન ઉપર ક્લિક કરી દો, જેથી બધી જ મારી આવી નવી નવી એકદમ જ ઇન્ટરેસ્ટિંગ અને હેલ્ધી રેસીપી તમારા સુધી પહોંચતી રહે. ખાસ ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ જ રાખવાની. અને હવે આપણે 3-4 મિનિટ માટે આમ જ ખુલ્લી રીતે જ આપણે બંને બાજુ તેને રોસ્ટ કરતા રહેવાની છે. હવે બધી ટીક્કીને આપણે કિનારા ઉપર લઈ લેશું અને વચ્ચે 1.5 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરી તેમાં 1 ચમચી જેટલી રાઈ તતડાવીશું અને 1/2 ચમચી જેટલી હિંગ એડ કરીશું. અને ટીક્કીને બંને બાજુ આપણે વઘારમાં આ રીતે થોડી થોડી ફ્રાય કરતા રહેશું એટલે બંને બાજુ વઘારનું કોટિંગ થઈ જતા આ મૂઠિયા ટીક્કી વધારે ટેસ્ટી લાગશે, કેમકે સિંગ તેલમાં મૂઠિયાનો ટેસ્ટ વધારે સરસ આવે છે. હવે આવી રીતે બંને બાજુ આપણે પલટાવીને વઘારનું કોટિંગ કરી લેશું. એકદમ જ અંદરથી સોફ્ટ અને સાથે ક્રિસ્પી, તો ખાવાની તો કેટલી મજા આવી જાય તમે અંદાજો લગાવી શકો છો. તો હવે આપણે આ મૂઠિયા ટીક્કી રેડી થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરીને જે સાઈડમાં આપણે બેઠલા મૂઠિયા મૂક્યા છે તેને પણ જોઈ લઈએ. તો હવે તેને આપણે સેજ નાઇફથી ચેક કરી લઈએ કે તે સ્ટીમ થયા છે કે કેમ. તો તે પણ નાઇફ એકદમ ક્લીન આવતા સ્ટીમ થઈ ગયા છે. તો ગેસની ફ્લેમ બંધ કરીને તેને આપણે વઘાર કરીશું. તો અહીં મેં 2 ટેબલસ્પૂન જેટલું સિંગ તેલ ગરમ કર્યું છે અને તેમાં 1 ચમચી જેટલી રાઈ તતડાવી, 1/2 ચમચી જેટલો હિંગનો વઘાર કરી, 7-8 મીઠા લીમડાના પાન એડ કરી બધો જ વઘાર આપણે મૂઠિયાની પ્લેટ ઉપર એડ કરી દેશું. હવે તેને કટ કરી લેશું. તમે જુઓ તો મૂઠિયા આપણે વાળીને જ્યારે મૂકીએ ત્યારે તે બફાતા આપણને 30-45 મિનિટ જેટલો ટાઈમ લાગી જતો હોય છે, પરંતુ જો આ રીતે તમે સ્ટીમરમાં 2-3 પ્લેટ સાથે જ મૂકી દો તો તમારા મૂઠિયા 15-20 મિનિટમાં સ્ટીમ થઈ જતા હોય છે અને તેને વાળવાની પણ કોઈ જ ઝંઝટ કરવી નહીં પડે. અને લૂક પણ તમે જુઓ કેટલો સરસ આવી રહ્યો છે. અને અંદરથી તમને હું સે ચેક કરાવી દઉં કે અંદરથી પણ તે એકદમ સરસ સોફ્ટ અને સાથે સાથે એકદમ જ જાળીદાર બન્યા છે.
તો અંદરથી એકદમ સોફ્ટ અને જાળીદાર આ ઢોકળાની જરૂરથી તમે ટ્રાય કરજો, તમને બનાવવાનું મન તો થઈ જ ગયું હશે. અને તમે તેની સાથે કોકોનટની ચટણી સર્વ કરજો, તેના ટેસ્ટમાં ચાર ચાંદ લાગી જશે. તેની લિંક મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકું છું, તમે ત્યાં ચેક કરી લેજો. અને જો તમને રેસીપી ગમી હોય તો રેસીપીમાં લાઇક અને કોમેન્ટ આપજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં વધુ ને વધુ શેર કરજો. તો રેસીપી જોવા માટે હું તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.